હેલો ફ્રેન્ડ્સ, હેલ્થ સેવા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। હું છું તૃપ્તિ। મિત્રો, આજે આપણે એવી વેટ લોસ રેસિપીની વાત કરીશું કે જેમાં વજન તો ઘટશે, સાથે સાથે આપણા શરીર માટે ખૂબ જ ઉત્તમ અને ગુણકારી છે। સૌથી પહેલાં આપણે સામગ્રીની વાત કરીએ તો સામગ્રીમાં આપણે લઈશું અડધી વાટકી મગની દાળ। આ રેસીપી તમે નિયમિત રીતે રોજ એકવાર ખાઓ, 8 દિવસમાં 10 કિલો વજન આરામથી ઘટી જશે મિત્રો। આની પહેલાં પણ મેં આ રેસીપી અપલોડ કરેલી છે, ઘણા બધા લોકોને ફાયદો થયો છે એટલે થયું ચલો આજે બીજી વાર હું શેરિંગ કરું। આવી રીતે અહીંયા આપણે મગની દાળ લેવાની છે। મગની દાળને સાફ કરી લેવાની છે। મગ છે એની અંદર એવી તાકાત રહેલી હોય છે કે આપણને અશક્તિ નથી આવવા દેતી, આપણા શરીરમાં એનર્જી ભરપૂર રાખે છે। પ્રોટીનથી ભરપૂર એવી આ મગની દાળ ડાયટ કરતા હોય એના માટે બેસ્ટ છે, કારણ કે લાંબા સમય સુધી આપણને ભૂખ નહીં લાગે આ મગની દાળથી। સાથે જ મિત્રો એની અંદર જે વિટામિન રહેલા છે એના કારણે આપણે ભૂખ્યા રહીશું તો પણ અશક્તિ નહીં લાવે, તો પણ અશક્તિ જેવું નહીં લાગે કે આપણે ભૂખ્યા છે, કશું ખાધું નથી એવો અહેસાસ નહીં થાય। શક્તિનો સંચાર છે મગની દાળ મિત્રો। સાથે જ મિત્રો એ કહેવાય છે કે બીમાર માણસને ઊભા કરવાની તાકાત પણ મગ ધરાવે છે। જો બીમાર માણસને ઊભા કરવાની તાકાત ધરાવતો હોય તો પછી આપણને ડાયટિંગમાં તો ખૂબ જ મદદરૂપ થશે, બરોબર ને। મગની દાળ લીધા બાદ હવે આપણે લેવાની છે પાલક। પાલક હિમોગ્લોબિનથી ભરપૂર છે। સાથે જ મિત્રો પાલકની અંદર વિટામિન કે ભરપૂર પ્રમાણમાં રહેલું છે અને જેના કારણે જે લોકોનું વજન છે એ વધતું નથી તો એ લોકોનું વજન વધવા માંડશે, અને જે લોકોનું વજન એકદમ વધેલું છે એ લોકોનું વજન છે એકદમ મેન્ટેન રાખશે। પાલક એક જ એવી વસ્તુ છે કે જે વજનને મેન્ટેન કરવાનું કામ કરે છે। સાથે સાથે મિત્રો હિમોગ્લોબિનની કમી હશે તો એ પૂરી થશે। એ ઉપરાંત હિમોગ્લોબિનની કમી તો પૂરી કરશે પણ આંખોમાં રોશની આપશે, કારણ કે વિટામિન એ પણ ભરપૂર છે। અહીં આપણે કેવી પાલક લઈશું એ પણ જોઈએ, એક પાલકને આપણે જોઈ લઈશું। પાલક છે એકદમ સરસ હોવી જોઈએ, અંદર વચ્ચે સફેદ લીટા જેવું હોય તો એવી પાલક નથી લેવાની, અને વચ્ચે કાણા હોય એવી પાલક પણ આપણે એક બાજુ મૂકી દઈશું, કારણ કે એની અંદર જીવાત હોય છે અને એ આપણા શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન કરતી હોય છે। માટે જ્યારે પણ તમે પાલક છે એનું સેવન કરો ત્યારે એક પાન આવી રીતે જોઈ લેવાનું છે। એકદમ ફ્રેશ પાલક હોય તો જ ખાવાની, તો જ તમને લાંબા ફાયદા થશે। આવી પાલક નથી લેવાની, આમાં ઈયળ હોય છે, આ ઈયળો જ પાન ખાઈ જતી હોય છે મિત્રો, તો આપણે સાઈડ પર રાખી દઈશું। અને હવે આપણે પાલકને પહેલાં તો ધોઈ અહીંયા મેં પાલકને પહેલેથી ધોઈ લીધી છે, તમે અને હવે આપણે આ પાલકને પહેલાં તો ધોઈ લઈશું, ત્યારબાદ આપણે એને સમારીશું। તો આ પાલક છે એ અને દાળ બંનેનું કોમ્બિનેશનથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે મિત્રો। નિયમિત રીતે તમારે પાલક અને દાળને દિવસમાં એકવાર જરૂર સેવન કરવાનું છે, તેનાથી જ તમારા વજનમાં ફાયદો થશે મિત્રો। તો અહીંયા આપણે બધી પાલક નથી લેતા, એક આખી પૂરી હોય એમાંથી આપણે અડધી પૂરી લઈશું અને એક બાજુ સાઈડમાં રાખી દઈએ, અને આપણે ઝીણા ઝીણા પાલકના પાનને આપણે સમારી લઈશું। આવી રીતે આપણે કટિંગ કરીશું। પાલકને પહેલાં ધોઈ લેવાની છે, જો પછી ધોશો તો એના પોષક તત્વો છે એનો નાશ પામશે, કારણ કે અડધા પોષક તત્વો પાણીમાં જતા રહેશે। એટલે આપણે જ્યારે પણ ઉપયોગમાં લઈએ એ પહેલાં પાલક ધોવી જરૂરી છે। અહીં આપણે આટલી પાલક લઈએ, સમારાઈ ગઈ છે પાલક, તમે જોઈ શકો છો। અને આ પાલકમાંથી હું બીજી પણ વાનગી બનાવી લઈશ। તો અહીંયા આપણે અડધી વાટકી દાળ અને પાલક રેડી છે। હવે આપણે દાળને પણ ધોઈ લઈશું, અને આવી રીતે આપણે દાળને ધોઈ અને કોરી કરી લઈએ। અને હવે આપણે એક પ્રેશર કુકર લઈએ। પ્રેશર કુકરની અંદર વધારીને 1 ચમચી આપણે તેલ મૂકીશું। આ વેટ લોસ રેસીપી છે મિત્રો, એટલે આપણે આમાં સૌથી ઓછું તેલ જોશે। તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જીરાથી વઘાર કરીશું। જીરાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે। અને હવે આપણે જીરું સંતળાશે એટલે એક લીલું સમારેલું મરચું ઉમેરી દઈએ। સાથે જ મિત્રો આપણે એમાં એક ઝીણી સમારેલી ડુંગળી અને એક ટામેટું ઉમેરી દઈશું। ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે। હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીએ, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ, અને ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું અને હલાવી લઈએ। 1 મિનિટ સુધી આમ જ આપણે કરેલા મસાલાને સેટ થવા દઈશું।
1 મિનિટ બાદ આપણે એમાં મગની દાળ ઉમેરી દઈએ. અહીંયા તમે ચાહો તો તમે ફોતરા વગરની જે મોગર દાળ આવે છે એ પણ લઈ શકો છો. હું અહીંયા સાદી જ મગની દાળ લઈ રહી છું અને હવે આપણે હલાવી લઈએ. આવી રીતે આપણે 2 મિનિટ સુધી શાંત આવવા દઈશું. જો તમે મોગર દાળ પહેલી તમે ફોતરા વગરની દાળ લેતા હોય તો તમારે પાણી ઉમેરી એક ઉભરો આવે ત્યારબાદ ઉપર જે ફીણ હોય એને કાઢી લેવાના છે, જેના કારણે ઉભરાશે નહીં કુકરમાંથી અને ફોતરાવાળી મગની દાળ ઓછી ઉભરાશે. એટલે આપણે હવે આપણે એકદમ મસાલો સેટ થઈ ગયો છે તો આપણે પાલક ઉમેરી દઈએ. પાલક ઉમેરી અને હવે આપણે ફરી હલાવી લઈશું. અને પાણી ઉમેરી આવી રીતે હવે 1 મિનિટ ફરી સેટ થવા દઈએ. ત્યારબાદ પાણી ઉમેરીશું. પાણીનું માપ આપણે અત્યારે 3 વાટકી ઉમેરવાનું છે. અડધી વાટકી મગની દાળ હતી એટલે આપણે 3 વાટકી પાણી ઉમેરવાનું છે. અને હવે આપણે પાણી ઉમેરી હલાવી લઈશું. ગેસની આંચ આપણે થોડી ફૂલ કરી દઈએ અને જેવું પાણી ગરમ થશે એટલે આપણે કુકરનું લીડ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે 4 સીટી મીડિયમ આંચે થવા દઈએ. અહીંયા આપણી એકદમ સરસ ટેસ્ટી આપણી વેટ લોઝ રેસીપી બની ગઈ છે. તમે જોઈ શકો છો આટલી સામગ્રીમાંથી એક વ્યક્તિ આરામથી ખાઈ શકે છે. તો ચાલો આપણે સર્વ કરીએ. તો મિત્રો અહીંયા આપણે ટેસ્ટી, સ્વાદિષ્ટ, પૌષ્ટિક, હેલ્થી, પ્રોટીન તત્વથી ભરપૂર એવી પાલક અને મગ દાળનો વેટ લોઝ રેસીપી બનીને રેડી છે. દિવસમાં કોઈ પણ સમયે તમે આ વસ્તુ ખાઓ, તમારું વજન ઘટશે, સાથે સાથે હિમોગ્લોબિનની ઉણપ દૂર થશે, આંખોની રોશનીમાં વધારો થશે, આયર્નની કમી હશે તો એ દૂર થશે અને સાથે જ મિત્રો પ્રોટીનની કમી તો ક્યારેય નહીં થાય. પાલકની અંદર કેલ્શિયમ પણ રહેલું છે તો તમને સાંધાના દુખાવા પણ નહીં થાય. વજન ઘટવાની સાથે સાથે 364 જેટલા રોગ આ રેસીપી ખાવાથી દૂર થઈ શકે છે. તો મિત્રો ખરેખર આજની આ માહિતી ઉપયોગી લાગે તો સૌથી વધારે ને વધારે શેર કરો, લાઈક કરો અને પ્રોત્સાહિત જરૂર કરશો, કારણ કે તમારી એક લાઈક અમારા માટે પ્રોત્સાહનનું કાર્ય કરતી હોય છે. તમારી એક કોમેન્ટ અમને ઉત્સાહમાં વધારો કરે છે, સાથે તમારું એક શેરિંગ અમને આનંદ આપે છે. તો આજની આ રેસીપીનું વધારે ને વધારે લાઈક કરો અને અમને સહકાર જરૂર આપશો. તો આજની આ રેસીપી પસંદ આવે તો તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો મિત્રો. ચલો આપણે હવે ફરી મળીશું નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.